લાઈફ માટે કુનાલ વ્યૂ લઈએ 1% ખરીદદારી છે અત્યારે એસબીઆઈ લાઈફમાં અને 1785ના લેવલ્સ પર ટ્રેડ થઈ રહ્યું છે. કઈ રીતે આપ સલાહ આપશો? સાઈડનો છે 1785 પાસે છે, ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે પ્રેઝન્ટ લેવલથી. લોઅર લેવલની વાત કરીએ તો જ્યાં સપોર્ટ ત્યાં હાલ પૂરતો આપણને જોવા મળી રહ્યો છે 1740ના લેવલ પર છે. 1785 પાસે અત્યારે આ કાઉન્ટર તમને ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે સ્ટોકમાં મોમેન્ટમ છે 1820નો પહેલો ટાર્ગેટ, અને એ જો બ્રેક કરે તો 1875નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે છે. તો એસબીઆઈ લાઈફ પ્રેઝન્ટ લેવલથી ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે. લાઈફ હાલના લેવલ્સથી ખરીદદારી કરી શકો છો. મયુરેશજી, ફાર્મા અત્યારે સૌથી વધારે પ્રેશર બતાવી રહ્યું છે. નિફ્ટીમાં પણ જુઓ, સિપ્લા, ડોક્ટર રેડ્ડીઝ, સન ફાર્મા, બધા જે લૂઝર્સ છે નિફ્ટીના એ ફાર્મામાંથી આપણને બતાવી રહ્યા છે. આ સિવાય પણ લ્યુપિન, ઓરો ફાર્મા, ડીવીસ લેબ એક ઘટાડો આપણને બતાવી રહ્યા છે. ગ્લેનમાર્ક ફાર્મા, ઝાયડસ લાઈફ, ત્યાં પણ આપણને એક પ્રેશર આવતું દેખાડી રહ્યું છે. કઈ રીતે સેક્ટર માટે એક વ્યૂ તમે રાખી રહ્યા છો ફાર્મા હેલ્થકેર પર? So obviously, I think hospital stocks is something that we continue preferring. And stability in earnings hospital stocks, they continue. Like hotels, I think they are having an asset-light model to follow. And at the leverage position share, hospital companies, I think is not elevated to a large extent. And at the I think the expectation within pharma and healthcare as a space, hospitals should continue doing well. Obviously, pharma, large leadership stocks share. જેની પાઇપલાઇન બહુ સ્ટ્રોંગ બની રહી છે, where they are creating a specialty pipeline. ઘણા બધા drugs or expected ANDAs are going through phase 2, phase 3 trials. At some point of time, approvals definitely મળશે, because to replicate such a specialty pipeline takes time. And again, cost angle has to be taken under consideration as well. So I think જે revenue exclusivity મળી શકશે, જે marginsની એક superiority મળી શકશે because of this revenue exclusivity for this specialty pipeline, જે ઘણી બધી કંપનીઝ કરે છે, whether it's Dr. Reddy's હોય, Lupin હોય, Sun હોય, Cipla હોય. I think જેવી રીતે બધું મોનેટાઇઝ થશે approvals પછી, મારા હિસાબે I think numbers should be relatively stable. EBITDA margins, because of the model they are following, is expected to remain stable. So I think it's a case of profit booking, મારા હિસાબે pharma sector માટે. But generally, I think selective stocks within this space, મારા હિસાબે at least for the next 2 to 3 years should continue going well. તો એક વ્યૂ અહીંયાથી એક સારી ફાર્મા કંપનીઓ પર રોકાણ તમારો અહીંયાથી હોલ્ડ કરી શકો છો. કુશ, સીસીએલ પ્રોડક્ટ્સ માટે કોઈ વ્યૂ રહેશે? અત્યારે જુઓ જબરદસ્ત પોઝિટિવિટી, વોલ્યુમ બેઝડ બાઇંગ, સૌથી વધારે વોલ્યુમ્સ છે, 13% મજબૂત છે આ સ્ટોક. ડેઝ હાઈ પર અત્યારે ડેઝ હાઈના લેવલથી રાતો થોડું નીચે આવ્યું છે, પરંતુ અત્યારે 670ના આસપાસના લેવલ્સ બતાવી રહ્યા છે. સીસીએલ પ્રોડક્ટ જે છે પરિણામ જબરદસ્ત મજબૂત છે, ત્યારબાદની એક ખરીદદારી છે. કોઈ વ્યૂ આના પર કુશ? પણ બ્રેકઆઉટ છે એટલે હોલ્ડ કરી શકાય. ફ્રેશ પોઝિશનની સલાહ નથી, બટ 200 એવરેજ 664 છે, એના સ્ટોપ લોસથી, ટ્રેલિંગ સ્ટોપ લોસથી તમે હોલ્ડ કરો એક્ઝિસ્ટિંગ પોઝિશન ઇન્ટ્રાડે માટે. ઉપર 700નું લેવલ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. આપણે વારંવાર ફેબ્રુઆરીમાં પણ ત્યાં રેઝિસ્ટ થયા હતા, એટલે એક્ઝિસ્ટિંગ પોઝિશન હોલ્ડ વિથ સ્ટિક સ્ટોપ લોસ ઓફ 664. 700 આવે તો એકવાર શોર્ટ ટર્મ ટ્રેડર્સ ત્યાં પ્રોફિટ બુક કરે. 700ની આસપાસ પ્રોફિટ બુક કરી શકો છો. હોલ્ડ કરો હાલ તમારું રોકાણ સીસીઆઈ પ્રોડક્ટ્સ માટે. કુનાલ, એમએનએમ માટે આપની પાસેથી એક વ્યૂ લઈએ, સેટઅપ સમજીએ, કારણ કે મજબૂત નંબર્સ બાદ બુલિશ બ્રોકરેજ રિપોર્ટ આજે આવ્યા છે ને ત્યાં અહીંયા પણ એમએનએમમાં પણ એક જોઈ રહ્યા છે વોલ્યુમ બેઝડ બાઇંગ. આપણને નિફ્ટીનું ગેઇનિંગ કાઉન્ટર અત્યારે આપણે જોઈ રહ્યા છે, એમએનએમ એફએનઓમાં ગેઇનિંગ કાઉન્ટર જોઈ રહ્યા છે, વોલ્યુમ્સ પણ બતાવી રહ્યું છે. અત્યારે કઈ રીતે વ્યૂ રહેશે? 120 પાસે ટ્રેડ કરે છે. પ્લેટફોર્મ્સનું બ્રેકઆઉટ ઓલરેડી કાઉન્ટરે આપણને કાલના ટ્રેડિંગ સેશનમાં બતાવી દીધું છે. અત્યારે કોઈ નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ તો બિલકુલ નથી. ઉપરના મથાળે 3250 સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ આપણે એક્સપેક્ટ કરી શકીએ. જેમની પાસે ઓલરેડી પોઝિશન હોલ્ડ હોય, નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ અત્યારે બિલકુલ નથી. ફ્રેશ એન્ટ્રી નહીં, હોલ્ડ કરી શકો છો તમારું રોકાણ એમએનએમ માટે. આ લેવલ્સ પર અત્યારે ન્યૂ એન્ટ્રી કરવા માટે સલાહ નથી. મયુરેશજી, ભારતીય એરટેલ આપની પાસેથી થોડા ફંડામેન્ટલ્સ પણ સમજીએ. એક સેટઅપ ટેકનિકલ આપણે કુનાલ પાસે ચર્ચા કરી, કુશ સાથે 1.5% આસપાસની એક મજબૂતી અત્યારે સ્ટોક પર તમે જુઓ, ગેઇનિંગ કાઉન્ટરમાં ઓલમોસ્ટ ડેઝ હાઈના લેવલ પર. ફંડામેન્ટલ ભારતીય એરટેલ માટે જાણીએ. I think it has been performing well. જે subscription additions છે, have been decent. જે ARPU growth આવી છે એ decent છે. જે margin performance છે એ decent છે. Overseas operations આફ્રિકાના are performing relatively better. Expectation એ છે કે હજી પણ ARPU increases આવી શકશે, which will further deleverage the balance sheet. The large part of their capex has already been done as far as fiber optic laying is concerned. 5G જે ecosystem છે એના માટે, અને જેવી રીતે cash flows improve થશે, સ્પેક્ટ્રમ પેઆઉટ્સ, જે એડિશનલ લેવરેજ છે બેલેન્સ શીટ ઉપર,
as that starts deleveraging, the net debt to EBITDA levels share, they should improve. And the core EBITDA performance should remain strong with better cash flows. So I think stable, strong performer રહ્યો છે આ માર્કેટ્સમાં અને stability in earnings should continue. Where there is some element of doubt in marketsમાં કે earnings કેવી રીતે આવશે, નહીં આવશે. I think telecom as a space is one space. There is expectation that stability in earnings will continue. તો એક વ્યૂ ઓવરઓલ આ સ્પેસ પર એટલે ટેલિકોમ પર અને ખાસ કરીને ભારતી એરટેલ માટે. નેક્સ્ટ મજબૂતી તરફનો એક સ્ટોક અત્યારે નેસ્લે ઇન્ડિયા કુશ 1.5% મજબૂત છે, ડેઝ હાઈ પર છે 2340ના લેવલ્સની આસપાસ નેસ્લે. કઈ રીતે સલાહ રહેશે આપની? Definitely FMCG is most metered down sector એટલે ત્યાં તમે જોવો તો એક વેલ્યુ બાઇંગ આવી રહ્યું છે. તો મને લાગે છે નેસ્લે ઇન્ડિયામાં ક્યાંક ને ક્યાંક 200 એવરેજ ઇઝ અરાઉન્ડ 2350 છે, ત્યાં કોન્સોલિડેટ થઈ રહ્યું છે. સો કીપ ઇટ ઓન વોચ લિસ્ટ. સલાહ નથી ટ્રેડિંગ કરવાની, બટ ઇટ્સ ડેફિનેટલી ઇન્વેસ્ટમેન્ટ હોય તો તમે બાય કરી શકો છો 2220ના સ્ટોપ લોસથી, બટ એઝ અ ટ્રેડિંગ પર્સપેક્ટિવ હજુ થોડું વેઇટ કરવાનું રહેશે. હાલ એક વેઇટિંગ વોચ ટ્રેડિંગ માટે, ઇન્વેસ્ટમેન્ટ માટે નહીં, ટ્રેડિંગ માટે રાહ જોઈ શકો છો નેસ્લે ઇન્ડિયા માટે. કુનાલ, વધુ એક ઓટો કંપની માટે વ્યૂ લઈએ, હીરો મોટોકોર્પ. એમએનએમ બાદ આ જ કાઉન્ટર અત્યારે સૌથી વધારે મજબૂત છે અગર આપણે નિફ્ટીમાં જોવા જઈએ તો, અને એની સાથે એફએનઓમાં પણ જોઈએ તો લોંગ સાઇડ પર થોડા ઘણા બિલ્ટઅપ થતા આપણને બતાવી રહ્યા છે. કઈ રીતે સલાહ રહેશે હીરો મોટોકોર્પ પર? રીજન લેવલ પર ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. 3848 પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. 3700નો સપોર્ટ અત્યારે હાલ પૂરતો આપણને જોવા મળી રહ્યો છે. એટલે પ્રેઝન્ટ લેવલ પર જ આપણે અહીંયા ખરીદારી કરીને ચાલીશું. ટાર્ગેટની વાત કરીએ તો પહેલો ટાર્ગેટ 3965નો રહેશે, અને એ જો બ્રેક કરે છે તો તમને ઉપરમાં 4150 સુધીના પણ ટાર્ગેટ જોવા મળી શકે. 4150 આસપાસના પણ એક ટાર્ગેટ હીરો મોટોકોર્પમાં આપણને ખાસ કરીને આવતા દેખાઈ શકે છે. ત્યારબાદ જે સ્ટોક અત્યારે અન્ય એક ઘટનારા સ્ટોક્સ જે અમુક છે એમાંથી કુશ ફાર્મામાંથી સિપ્લા માટે વ્યૂ લઈએ. 2.5% નીચે સૌથી વધારે ઘટી રહ્યું છે નિફ્ટીમાં અત્યારે, ને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ ડેઝ લોના લેવલની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે સિપ્લા. કઈ રીતે આ ઘટાડે શું કરવું જોઈએ અહીંયા? સિપ્લા અવોઇડ કરવું જોઈએ. 200 એવરેજની નીચે આજે ગયો છે, તો જો 1520 નીચે ક્લોઝિંગ આવે છે તો આવતીકાલે સેલ કરીશું. સો સિપ્લા કમ્પ્લીટલી અવોઇડ, લોંગ હોય તો એકવાર એક્ઝિટ. જો 1520 નીચે સસ્ટેન થાય છે તો આવતીકાલે આપણે એક શોર્ટની પોઝિશન લેશું. તો એક વ્યૂ જે આપણને બનતો દેખાયો છે હાલ, તો એક અવોઇડ સિપ્લા માટે. મયુરેશજી, કમ્પ્યુટર એજ મેનેજમેન્ટ કેમ્પ્સ માટે કોઈ સલાહ રહેશે? કારણ કે આજે આ કંપની માટે પણ પરિણામને લીધે એક ફોકસ છે, થોડો ઘણો સુધાર પ્રોફિટ, રેવન્યુ, એબિટાના ફ્રન્ટ પર આપણને બતાવી રહ્યું છે, પરંતુ માર્જિન્સ જે છે એ કેમ્પ્સના ઘટ્યા છે. સ્ટોક અત્યારે 2-2.5% આસપાસનો ઘટાડો બતાવી રહ્યો છે, તો કોઈ વ્યૂ કેમ્પ્સ પર? Sorry, ઘણા બધા રિઝલ્ટ્સ હતા, just did not get time to scan through this. ઓકે કુનાલ, આપની પાસેથી સમજીએ કેમ્પ્સનું કાઉન્ટર અત્યારે તો લગભગ 2% આસપાસના એક પ્રેશરમાં છે. લોંગ સાઇડ પર લોંગ અનવાઇન્ડિંગ થતું આપણને બતાવી રહ્યું છે સ્ટોક. આપનો વ્યૂ? એટલે વ્યૂ નેગેટિવ સાઇડનો જ છે. મને એવું લાગે છે કે કાઉન્ટરમાં હજુ પણ કરેક્શન આપણને જોવા મળી શકે છે. છેલ્લા 4 દિવસથી આ કાઉન્ટર કરેક્ટિવ મૂડમાં છે. પ્રેઝન્ટ લેવલથી મને નીચે 3400 સુધીના લેવલ જોવા મળી રહ્યા છે. તો એક વ્યૂ જે બનતો દેખાડી રહ્યો છે આપણને 3400 આસપાસના પર નીચલા લેવલ્સ કેમ્પ્સનું કાઉન્ટર જે છે આપણને બતાવી શકે છે. ત્યારબાદ એક મયુરેશજી વ્યૂ લઈએ, ક્રૂડ પ્રાઇસીસમાં જે એક ફોલ, અને ગઈકાલે જે આપણને ઓએમસીઝ તમે જુઓ, એવિએશન છે, પેઇન્ટ કંપનીઓમાં જે જબરદસ્ત એક પોઝિટિવિટી આપણને જોવા મળી હતી, એક ખાસ ફોકસ આપણને સ્ટોક્સ બતાવી રહ્યા હતા, પરંતુ આજે થોડું ઘણું પ્રોફિટ બુકિંગ આ સ્ટોક્સ આપણને HPCL જુઓ ત્યાં એક ઘટાડો, BPCL, IOC બધામાં થોડું પ્રોફિટ બુકિંગ આપણને આવતું દેખાડી રહ્યું છે. ઇન્ટરગ્લોબ એવિએશન ત્યાં પણ ગઈકાલ કરતાં થોડું ગઈકાલ જેટલી આજે મજબૂતી આપણને નથી બતાવી રહી. ગઈકાલે એશિયન પેઇન્ટ્સમાં, બર્જર પેઇન્ટ્સ બધામાં એક બઝિંગ આપણને દેખાડી રહ્યું હતું. ક્રૂડના ઘટાડાની અસર આ બધી કંપનીઓ પર તમે કઈ રીતે જોઈ રહ્યા છો, અને અહીંયા શું કરવું જોઈએ લોંગ ટર્મ માટે? Always maintain कि जो OMC pack છે or upstream pack છે, you have to take that as momentum picks or momentum bets. Obviously, I think જે circumstances છે કે crude pricing is expected to remain lower because of global conditions. But because of that, I think refining margins ઉપર કેવી રીતે ફરક પડી શકશે, demand supply dynamics કેવી રીતે છે, downstream product pricing કેવી રીતે રહેશે, transmission volumes ની pricing કેવી રીતે રહેશે, how is expectations expected to happen in terms of overall volumes getting processed. And at the same time, I think the positive factors which continue on the balance sheet is strong cash flows, expectation each che je investments karya છે, જે SOTP valuation છે, જે dividend yield છે, HPCL નું હોય, ISU નું હોય, 5%, 6.5% respectively is relatively stronger. But government regulations, global macro conditions, demand supply,
is something that cannot probably get comprehended over a longer period of time because these keep on changing every passing quarter. And એટલા માટે tactical bet હોવું જોઈએ, not long term bets in our portfolio.